સ્વાગત છે। આજે હું બનાવીશ ગુજરાતી ઊંધિયાની રેસીપી જે ખૂબ જ ટેસ્ટી છે। તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। તે પહેલાં ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો અને કોમેન્ટ કરો, અને મારી રેસીપી તમને સારી લાગતી હોય તો તમે લાઈક કરો। તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ ગરમા ગરમ ઊંધિયાની રેસીપી। આ રીતે ઊંધિયું બનાવીએ તો તેલનો ઉપયોગ ખૂબ જ ઓછો છે, માટે તમે આ વિડીયોને એન્ડ સુધી દેખજો। સુરતી પાપડી, વાલોર પાપડી, દાણાને એક કુકરમાં લઈને 2 વિસલ વગાડી દઈશ। વિસલ થાય છે ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી દઈએ। મુઠિયાના લોટ બાંધવા માટે 150 ગ્રામ જેટલી મેથીની ભાજીને કટ કરી લીધી છે। એમાં આપણે 3 ચમચી જેટલો બેસનનો લોટ એડ કરીશું, 2 ચમચી જેટલો કણકા કોરમાનો લોટ એડ કરીશું અને 2 નાની ચમચી જેટલો ઘઉંનો કકરો લોટ આપણે એડ કરીશું। લસણ મરચાંની પેસ્ટ કરી છે એ આપણે 2 ચમચી જેટલી લઈ લઈશું। લીલું લસણ જે કટ કર્યું છે એને આપણે અંદર એડ કરી લઈશું। અજમો આપણે એડ કરીશું, મીઠું ટેસ્ટ પ્રમાણે લઈશું। થોડું પાણી એડ કરતા જઈને મુઠિયા વડે એ રીતે લોટને આપણે તૈયાર કરી લઈએ। નાના મુઠિયા બનાવીને આપણે તૈયાર કરીને એક બાજુ મૂકી દઈશું। હવે આપણે રવૈયા તૈયાર કરીશું। રવૈયાના રીંગણ લીધા છે, એને આવી રીતના 4 કટ લગાવી દેવાના છે। હવે રવૈયામાં ભરવા માટેનો મસાલો તૈયાર કરીશું। મસાલા માટે આપણે ધાણા જીરું પાવડર, એમાં સિંગદાણાનો ભૂકો એડ કરીશું, લસણ અને મરચાંની જે પેસ્ટ કરી છે એ લઈશું, લાલ મરચું એડ કરીશું, હળદર એડ કરીશું અને 1 ચમચી નાની ખાંડ એડ કરીશું। હવે આપણે મસાલો મોવાય એ રીતે તેલ એડ કરીશું અને રવૈયામાં ભરાય એ રીતે મુઠ્ઠી વડે એટલો મસાલાને આપણે મોવી લેવાનો છે। હવે બધા રીંગણમાં મસાલો ભરી લેવાનો છે। મસાલો ભરાઈ જાય એટલે તપેલું જે મૂક્યું છે એમાં મેં દેખો મારો મૂક્યો છે, અંદર પાણી મૂક્યું છે ને, તો હવે ગરમ થાય, પાણી ઉકળી જાય એટલે મારા ઉપર રીંગણને બફાવા મૂકી દઈશું। રીંગણ બફાઈ જાય ત્યાં સુધી આપણે જે મુઠિયા તૈયાર કર્યા છે એ મુઠિયાને તળી લઈએ। મુઠિયા આપણે મીડિયમ ગેસ પર તળવાના છે, જેથી મુઠિયા અંદરથી કાચા ના રહી જાય। સરસ અંદર હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થાય, મુઠિયા ચડી જાય એટલે આપણે એને નીકાળી દઈશું। આ રીતે બધા મુઠિયાને આપણે તળી લેવાના છે। મુઠિયા તળાઈ જાય એટલે શક્કરિયાને આપણે ફ્રાય કરી લેવાના છે। શક્કરિયા અંદર કાચા ના રહી જાય એ રીતે સરસ ફ્રાય કરવાના છે। ફ્રાય થઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં નીકાળી દઈશું। ઊંધિયામાં શક્કરિયાનો ટેસ્ટ કરવાથી ઊંધિયાનો ટેસ્ટ વધી જાય છે। હવે આપણે જે બટાકાને પણ એવી રીતના મેં કટ કરી લીધા છે, એ પણ 2 નાના બટાકા લીધા છે, એને પણ આપણે એવી રીતના જ ફ્રાય કરી લઈએ। દેખો બટાકા પણ આપણા ફ્રાય થઈ ગયા છે, તો હવે એને પણ નીકાળી દઈએ। એ જ રીતે રતાળું લીધું છે, રતાળાને બી એવી રીતે સમારી લીધું છે, તો હવે રતાળાને બી ફ્રાય કરી લઈશું। રતાળું ફ્રાય થઈ જાય એટલે બધી વસ્તુને આપણે નીકાળીને એક પ્લેટમાં મિક્સ કરી લઈશું। તો હવે રવૈયાને જોઈ લઈએ। રવૈયા પણ આપણે દેખો સરસ બફાઈ ગયા છે, ચડી ગયા છે, તો હવે એને પણ નીકાળી દઈશું। હવે આપણે એક મોટી તપેલી લઈશું, તપેલીમાં તેલ લઈશું। તેલ આપણે લસણ અને મરચાંની પેસ્ટ ડૂબે એટલું લેવાનું છે, એટલે કે મેં અહીંયા 2 થી 3 મોટી ચમચી તેલ લીધું છે। હવે લસણને બરાબર સાતરી લેવાનું છે। સતરાઈ જાય એટલે લીલું લસણ આપણે દેખો અંદર એડ કરીએ છીએ, જે ઊંધિયાનો ટેસ્ટ વધારે છે। પ્લસ એમાં આપણે તલ એડ કરીશું। તલ નાખવાથી ઊંધિયાનો સ્વાદ પણ વધે છે અને ટેસ્ટ પણ સારો આવે છે। હવે આપણે એમાં ટામેટા જે કટ કર્યા છે એ લઈ લઈશું। ટામેટાને સરસ ચડી જાય, અંદર મિક્સ થઈ જાય એટલે મસાલો એડ કરી દઈએ। હળદર 1 ચમચી લઈશું, 1 ચમચી સૂકું મરચું લઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું। બરાબર મિક્સ કરીને હવે એમાં 2 ચમચી આપણે ઊંધિયાનો મસાલો એડ કરવાનો છે। ઊંધિયાનો મસાલો કોઈ પણ તમે એડ કરી શકો છો। હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે। હવે એમાંથી સરસ સુગંધ આવી રહી છે, તો હવે મીઠું ટેસ્ટ પ્રમાણે આપણે અડધી ચમચી જેટલું લઈશું। વધારે મીઠું નથી નાખવાનું, ટેસ્ટ લઈને નાખવાનું છે, કારણ કે વધારે મીઠું પડી જશે તો ઊંધિયું ખારું થઈ જશે।
એમાં મૂઠિયામાં પણ આપણે મીઠું એડ કર્યું છે અને રવૈયામાં પણ મીઠું એડ કર્યું છે, એટલે માપથી મીઠું નાખવું, વધારે ના પડી જાય. હવે ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે, તો જે દાણા બાફી લીધા છે એને અંદર એડ કરી દઈએ. હવે સરસ રીતે દેખો એને મિક્સ કરી લીધા છે. સરસ આવી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં જે બટાકા રતાળું ને જે આપણે સાતરી લીધું છે, સરસ રીતે ફ્રાય કરી લીધું છે ને મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય, મૂઠિયા તૈયાર કર્યા છે એ મૂઠિયાને અંદર મિક્સ કરી લઈએ. મૂઠિયાને મિક્સ થઈ જાય એટલે રવૈયા એડ કરી લઈશું. રવૈયા એડ થઈ ગયા પછી સરસ એને મિક્સ કરીને ધીરા તાપ પર એને ચડાવીશું. ચડાઈ જાય એટલે થોડુંક અંદર તેલ એડ કરીશું ઉપરથી. તેલ એડ કર્યા પછી આપણે ઊંધિયાને સરસ મિક્સ કરી લઈશું. તો હવે આપણું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ સરસ ટેસ્ટી ઊંધિયું બન્યું છે. તો હવે આપણે એને ગાર્નિશ કરી લઈએ. થોડા ધાણા આપણે અંદર ગાર્નિશમાં લઈ લઈશું. ધાણા સાથે જે લીલું લસણ કટ કર્યું છે એને પણ ઉપર ગાર્નિશ કરી લઈશું. હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈશું. એની ઉપર થોડી ઝીણી સેવ એડ કરીશું જેથી એનો ટેસ્ટ વધી જાય છે. તો હવે આપણું ઊંધિયું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ. બાય બાય.